પ્રકારની જે કલાઓ છે એ કલાઓની એ આપણા સ્થાપત્ય દ્રષ્ટિએ જો મંદિરો છે એમાં સૌ પ્રથમ લઈએ રથ મંદિરો. તો આ જે રથ આકારના મંદિરો છે એવા મંદિરો ભારતની અંદર મુક્તકાલીન સમયગાળા દરમિયાન બનાવવામાં આવેલા છે, જેમાં એક જ પથ્થરને કોતરીને બનાવેલા આ મંદિરો છે અને મોટાભાગના એક પથ્થર ઉપર શિલ્પ સ્થાપત્ય થયેલા આ મંદિરો છે તે મોટાભાગના રથ મંદિરોના સ્વરૂપની અંદર જોવા મળે છે. અને આ રથ મંદિરો છે એ બધા જ એ પલ્લવ વંશના રાજાઓના શાસનકાળ દરમિયાન નિર્માણ પામેલા છે. કયા વંશના? પલ્લવ વંશના રાજાઓના શાસનકાળ દરમિયાન. એની અંદર રથ મંદિરોની અંદર સૌથી અગત્યનો જો કોઈ આપણે મંદિર લેવું હોય તો તે છે મહાબલીપુરમ. આ મહાબલીપુરમ જે આખું મંદિર છે એનો આખો મંડપ, અને બીજું છે મહાબલીપુરમ જે રથ મંદિર છે એ રથ મંદિર, એ બંને વિશ્વ પ્રસિદ્ધ કહી શકાય એવા પાષાણમાંથી બનાવવામાં આવેલ નિર્મિત થયેલા એમ જગ પ્રસિદ્ધ કહી શકાય એવા બંને રથ મંદિરો છે. અને આ રથ મંદિરોને જુદા જુદા પાંડવોના નામ ઉપરથી એનું નામ રાખવામાં આવેલું છે. નાના જે જુદા મંદિરો છે એની અંદર સૌથી મોટામાં મોટું જે મંદિર છે એ મંદિરનું નામ છે પાંડવોના સૌથી મોટા એ ધર્મરાજ યુધિષ્ઠિરનું મંદિર, અને પાંચ પાંડવોની સાથે દ્રૌપદી આવે છે એટલે સૌથી નાનામાં નાનું કહી શકાય એવું મંદિર દ્રૌપદીના નામ ઉપરથી બનાવવામાં આવેલું છે. તો આ શિલ્પ સ્થાપત્યની કલા છે એ આની ઉપરથી આપણે ખ્યાલ આવી શકે છે કે ભારત પ્રાચીન સમયની અંદર મંદિર અને રથ મંદિરોની અંદર જગ પ્રસિદ્ધ કહી શકાય એમાંના આ ગણાવી શકાય રથ મંદિરો. ત્યાર પછી પ્રાચીન સમયની ભારતની મંદિર સ્થાપત્યની વાત કરીએ તો આ જે રથ મંદિરોની વાત કરી એ પ્રાચીન જ હતું, પરંતુ આ બધા મંદિરોની એક ખાસિયત એ હતી કે બધા જ મંદિરો ઊંચી પીઠિકા ઉપર પ્લેન સમતલ ભાગ હોય એના કરતાં થોડું ઊંચું સ્ટેજ સ્વરૂપે જે બનાવેલું હોય ને એને પીઠિકા કહેવાય. તો એ પીઠિકાના સ્વરૂપની અંદર સીધા ચઢાણવાળા સ્વરૂપની અંદર એટલે કે સીડીદાર જોવા મળે છે, ઉપર જતાં પાતળો ભાગ આવે અને મંદિરનો જે ધાબુ ભરેલો ભાગ હોય એ સપાટ હોય પોળો હોય તો એ સ્વરૂપે ઊંચે જતાં સીડી આકારના મોટાભાગના દક્ષિણ ભારતના આ મંદિર સ્થાપત્યો જોવા મળતા હતા. જેટલા રથ મંદિરો કે દક્ષિણ ભારતના મંદિરો છે તેની એક ખાસિયત છે કે એ મંદિરની ફરતે તમે ફરી શકો, પૂજન કરી શકો એટલે પ્રદક્ષિણા પથ બનાવવામાં આવતા હતા. આપણે પણ આજે કોઈ પણ ધાર્મિક મંદિર હોય ત્યાં તમે જોઈ શકો છો કે એ મંદિરને ફરતે આપણે ફરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ, એના રથ પથ આ રથ મંદિરનો એક પથ બનાવવામાં આવે છે કે એની ખાસિયત છે. અને ગર્ભગૃહ હંમેશા જમણી દિશામાં રહે ને એ રીતે આપણે ફરીએ છીએ. કોઈ પણ મંદિર હોય એટલે આમ ડાબી બાજુથી આમ ફરતા ફરતા જમણી બાજુ નીકળીએ એટલે ગર્ભગૃહની ફરતે પ્રદક્ષિણા કરી શકીએ. ભારતની અંદર આવા મંદિર સ્થાપત્યોની અંદર જે મંદિરો છે તેની અંદર જબલપુરનું ઉમરાનું શિવ મંદિર એ સૌથી અગત્યનું સ્થાપત્ય કલાનો નમૂનો છે. બીજું કર્ણાટકની અંદર આવેલું બીજાપુરનું લારખાનનું મંદિર એ પણ મંદિર સ્થાપત્યમાં સૌથી મહત્ત્વનું અને પ્રસિદ્ધ મંદિર છે. બિહારનું સુલતાનગંજની અંદર આવેલ બુદ્ધની મૂર્તિ જે તાંબ્ર સ્વરૂપમાં છે એ તાંબ્ર મૂર્તિ સ્વરૂપની અંદર જે મંદિર બનાવવામાં આવેલા છે આ બધા જ ભારતના સુપ્રસિદ્ધ અને વિશ્વ પ્રસિદ્ધ કહી શકાય એવા સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ ગણાવી શકાય. આ બધા જ મંદિર સ્થાપત્યોની એક આગવી શૈલી હતી અને એ આગવી શૈલીની અંદર બાંધકામ કરનારા પલ્લવ વંશના બધા જ રાજાઓ એટલે કે પલ્લવ યુગ જે થઈ ગયો દક્ષિણ ભારતમાં એ રાજાઓમાં મોટામાં મોટું બાંધકામ એમણે ફળ આપેલો છે. અને આ પલ્લવ વંશના જે રાજાઓ થઈ ગયા તેનું પાટનગર એટલે કે રાજધાની છે એ કાંચીપુરમ કહેવામાં આવતું હતું, આપણે કાંચીના નામથી પણ ઓળખી શકીએ એવું આ પલ્લવ વંશના શાસનકાળ દરમિયાન બધા જ
ગોપુરમ સ્વરૂપના મંદિરો જોવા મળે છે. એ છે દક્ષિણ ભારતનું મંદિર સ્થાપત્ય. આવા પ્રસિદ્ધ મંદિરોની અંદર સોલ વંશના શાસનકાળ દરમિયાન નિર્માણ પામેલું ભારતનું વિશ્વ પ્રસિદ્ધ કહી શકાય એવું જો કોઈ મંદિર હોય તો તે છે દૂધેશ્વરનું મંદિર. આમ તો સોલ વંશની રાજધાની થંજાવુર, અને આ થંજાવુરની અંદર અસંખ્ય મંદિરો બનેલા છે. એમાંનું એક દૂધેશ્વરનું મંદિર છે. સોલ વંશના રાજા રાજરાજ પ્રથમ, સોલ વંશનો રાજા હતો અને એને પ્રથમ છે તેમણે આ મંદિરનું નિર્માણ કરેલું. અને આ મંદિરની એક ખાસિયત એ ગણવામાં આવે છે કે આ મંદિર 200 ફૂટ ઊંચું છે, અને એ ઊંચાઈ હોવા છતાં એનો પડછાયો ક્યારેય ધરતી ઉપર પડતો નથી. આપણે આગળના પાઠની અંદર પણ આવ્યું હતું, અહીંયા પણ ખ્યાલ આવે કે એનો પડછાયો ક્યારેય આ મંદિરની વિશિષ્ટતા અને ખાસિયત ગણાવી શકાય. આટલું ઊંચું હોવા છતાં એનો પડછાયો ક્યારેય ધરતી ઉપર પડતો નથી એવી આ ખાસિયત ધરાવતું ભારતનું સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો. ત્યાર પછી ગોપુરમ સ્થાપત્ય. ગોપુરમ એટલે પ્રવેશ દ્વાર. મંદિરની અંદર દક્ષિણ ભારતના જેટલા મંદિરો છે એ મંદિરોની અંદર પ્રવેશ અંદર દાખલ થઈ શકીએ પ્રવેશ કરી શકીએ એવા પ્રકારનો દરવાજો એટલે ગોપુરમ. ફરીથી વ્યાખ્યા સ્વરૂપે લઈએ, દક્ષિણ ભારતના ઊંચા અને કલાત્મક કોતરણીવાળા મંદિરના આગળના ભાગમાં જે દરવાજો બનાવવામાં આવેલો છે, પ્રવેશ દ્વાર છે, એ પ્રવેશ દ્વાર એટલે ગોપુરમ. ભારતની અંદર દક્ષિણ ભારતના મોટા ભાગના મંદિરો છે એનો ગોપુરમ જોઈ અને પર્યટકો અને વિશ્વમાંથી જે સહેલાણીઓ આવેલા છે એ જોઈને જ આકર્ષિત અને મનમોહક આ મંદિરની એક કાલ્પનિક રચના કરી શકે છે. એવું એટલે ગોપુરમ. હવે એની અંદર પાછા ખાસ કરીને આપણે મંદિરનું રેખાચિત્ર જોઈએ તો ગર્ભગૃહ. ગર્ભગૃહ એટલે દેવી દેવતાઓનું જ્યાં સ્થાન છે એ અંધકારયુક્ત ઓરડો, અને ગુજરાતમાં એને ગભારાના નામથી ઓળખવામાં આવે છે, જ્યાં દેવી દેવતાની મૂર્તિ આપણે સ્થાપિત કરેલી છે તે ભાગ. બીજું છે ગોપુરમ એટલે દક્ષિણ ભારતના મંદિરોનું પ્રવેશ દ્વાર, જે કલાત્મક અને સુંદર કોતરણી માટે પ્રસિદ્ધ પામેલું છે. ત્યાર પછી મંડપ. તો મંડપ એટલે મંદિરની આગળના ભાગમાં જે પરસાળ હોય, યાત્રિકો છે અથવા ધાર્મિક કોઈ પણ વ્યક્તિ ત્યાં જાય અને એ પહેલાં જે ખુલ્લી જગ્યા હોય છે એને કહેવામાં આવે છે મંડપ, ત્યાં બેસી શકે. ત્યાર પછી શિખર. મંદિરની ઊંચાઈ ઉપર ટોચ ઉપર જે શિખર હોય છે ત્રિકુંડા આપણે ત્રિકોણ સ્વરૂપની અંદર, તો એ શિખર જ્યાં સોના અને ચાંદીથી મઢેલો એક કળશ હોય છે અને એ કળશ એ મંદિરના ટોચ ઉપર જતો હોય છે, મોટાભાગે જોવા મળે છે, એ છે મહત્ત્વનું કહી શકાય એવું આપણું સ્થાપત્યનું શિખર. અને વિમાન છે, એ વિમાન એક આખા મંદિરનો ભાગ છે જે મંદિરના મધ્ય ભાગથી ટોચ સુધી ઉપર શિખર સુધી જે પહોંચતો હોય અને મોટાભાગે ઉર્ધ્વ આકારે એ ઉપર ચડતો હોય છે એવો ભાગ એટલે વિમાન. તો આ મંદિરનું રેખાચિત્ર. ત્યાર પછી ભારતની અંદર આ મંદિર સ્થાપત્યની જ્યારે વાત કરતા હોય ત્યારે આપણે ઓડિશાની અંદર આવેલું સૌથી અગત્યનું કોણાર્કનું સૂર્ય મંદિર આપણી દ્રષ્ટિ સમક્ષ આવે. તો આ કોણાર્કનું સૂર્ય મંદિર છે એ પણ રથ સ્વરૂપની અંદર બનાવવામાં આવેલું છે, અને તમિલનાડુના તાંજોરની અંદર બૃદેશ્વરનું જે મંદિર છે એ 13 માળનું ગોપુરમ ધરાવે છે. આપણે આગળના ચિત્રની અંદર જોયું હતું કે જ્યાં 13 જુદા જુદા ભાગ હોય એક પછી એક હિન્દુ પરિવાર 13 માળનું ગોપુરમ ધરાવતું મહત્ત્વનું કયું મંદિર છે, બૃદેશ્વરનું મંદિર. એવું જ ભારતનું દક્ષિણ ભારતનું તમિલનાડુનું મદુરાઈ ખાતે આવેલું મીનાક્ષી મંદિર, અને આ મીનાક્ષી દેવીનું મંદિર છે એ પણ 4 પ્રકારના ગોપુરમ ધરાવે છે અને એ પણ મજલાવાળા જોવા મળે છે. તો એવા વિશિષ્ટ કોતરણી સ્વરૂપના અહીં આપણે જોઈ શકીએ કે આ ગોપુરમ છે, અને એની પછી તમે આગળ વધો ને પછી ત્યાં દેવી દેવતાનું સ્થાન આવે એટલે આ મીનાક્ષી મંદિર છે એ 4 ગોપુરમ ધરાવે છે.
સ્થાપત્ય મંદિર સ્થાપત્યની વાત આવે એટલે વિશ્વ પ્રસિદ્ધ અને જગ પ્રસિદ્ધ ભારતમાં તો પ્રસિદ્ધ છે એવું મંદિર એટલે મધ્યપ્રદેશની અંદર આવેલું ખજુરાહોનું મંદિર જે શિલ્પ સ્થાપત્ય અને ઉત્તમ પ્રકારની કોતરણી માટે વિશ્વભરના પર્યટકો ત્યાં અવારનવાર મુલાકાત લે છે એટલે જગતની અંદર શિલ્પ સ્થાપત્ય અને કોતરણી માટે જે પ્રસિદ્ધ પામેલું છે કામસૂત્રને લગતા શિલ્પો કોતરણીઓ એ આખા ભારતની અંદર ખજુરાહો છે ખજુરાના ઘણા બધા શિલ્પો છે જગ પ્રસિદ્ધ છે તો એ છે ચંદેલ રાજ્યોના સમયગાળા દરમિયાન બનેલું સૌથી અગત્યનું એ શિલ્પ સ્થાપત્ય મંદિરનું કહી શકાય એવું મંદિર ત્યાર પછી લઈએ જૈન મંદિરો હવે જૈન મંદિરોની વાત કરીએ તો રાજગૃહમાં વેભા વિપુલાચલ રત્નાગીરી ઉદયગીરી અને શ્રવણગીરી એ ભારતના પ્રખ્યાત જૈન મંદિરો છે અને આ જૈન મંદિરો છે એ સુંદર આરસ પથ્થરોમાંથી નિર્માણ પામેલા છે કોઈ પણ તમે જાઓ આબુ ઉપર જાઓ તો ભલે અને આ બાજુ ભાવનગરની અંદર પાલિતાણાની અંદર પણ જાઓ તો પણ મનમોહક કહી શકાય એવા આરસ પથ્થરોથી સુશોભિત એવા જો કોઈ મંદિરો હોય તો એ છે જૈન મંદિરો હવે બિહારની અંદર આવેલું સમેત શિખરજીને તીર્થધામ છે તેને મધુવન કહેવામાં આવે છે ભગવાન મહાવીર સ્વામી અહીં પધારેલા અને આવા પ્રસિદ્ધિ પામેલા કહી શકાય એવા જૈન મંદિરોની અવારનવાર મોટાભાગના વ્યક્તિઓ મુલાકાત લેતી હોય છે ગુજરાતની અંદર પાલિતાણા છે એ અને બીજું છે આ બાજુ શંખેશ્વર એ બંને પ્રખ્યાત કહી શકાય એવા જૈન તીર્થધામ ગણાવી શકાય ભારતના સૌથી અગત્યનું કહી શકાય જે કલાત્મક કોતરણી માટે સ્થાપત્ય માટે પ્રસિદ્ધિ પામેલું છે એવું એક જૈન મંદિર એટલે રાજસ્થાનની અંદર આવેલું દેલવાડાના જૈન મંદિરો આ દેલવાડાના જૈન મંદિરો છે સંપૂર્ણ આરસથી સુશોભિત છે આરસમાંથી નિર્મિત છે એટલે કે એમાંથી બનાવવામાં આવેલા છે જેની અંદર તેના બે મંત્રીઓ એ કહી શકીએ એવા વિમલ શાહે વિમલ વસવી નામની એક આખી જૈન આરસ પથ્થરથી બનાવેલી અને બીજા એક મંત્રી હતા એનું નામ છે વાસ્તુપાળ એને લોન વસી નામની આખી જૈન સ્થાપત્યની કલા વિકસાવી હતી અને બાંધકામ કરાવેલું કે વિશ્વ પ્રસિદ્ધ કહી શકાય એવી કોતરણી સ્વરૂપમાં આ પાલિતાણા જૈન મંદિરો છે જે એક જ ડુંગર ઉપર સૌથી વધુમાં વધુ 700 થી 800 એટલે કે લગભગ મારા ખ્યાલ મુજબ 761 એમ કંઈક મંદિરો છે એ આ જૈન મંદિરો એક જ પર્વત ઉપર શેત્રુંજી પર્વત ઉપર કોતરાયેલા છે એ વિશ્વ પ્રસિદ્ધ છે ત્યાર પછી લઈએ મોઢેરાનું સૂર્ય મંદિર જે પાટણની અંદર આવેલું ઈસવીસન 1026ની અંદર સોલંકી વંશના રાજા એનું નામ છે સિદ્ધરાજ જયસિંહ અને એમના પિતાનું નામ હતું ભીમદેવ આ ભીમદેવ પ્રથમે આ મંદિરનું બાંધકામ કરાવ્યું હતું આપણે ભીમદેવને ખૂબ ઓછા જાણીએ છીએ પણ સિદ્ધરાજ જયસિંહનું નામ આવે એટલે બધાને ખ્યાલ હોય તો એવા સોલંકી વંશના શાસક ભીમદેવ પ્રથમે આ મોઢેરાનું સૂર્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું તેનું પ્રવેશદ્વાર પૂર્વ દિશાની અંદર છે એટલે કે સૂર્યનું પ્રથમ સૂર્યોદય થાય એટલે એનું પ્રથમ કિરણ મધ્ય મંદિરની મધ્યમાં રહેલ ગર્ભગૃહની અંદર રહેલી સૂર્યદેવની પ્રતિમા એટલે કે મૂર્તિ એની ઉપર એક મણી છે મુગટ ઉપર અને એ મણી ઉપર સૂર્યપ્રકાશ પડે એટલે આખે આખું મંદિર છે ને એ ઝળહળી ઉઠે આટલી પ્રજ્વલિત પ્રકાશે કે આખા મંદિરમાં પ્રકાશમય બની જતો હોય છે એવી પ્રસિદ્ધ ભારતનું મંદિર અને કોતરણી માટે પ્રખ્યાત એ છે મોઢેરાનું સૂર્ય મંદિર હવે આ જે મંદિર છે તેની અંદર સૂર્યદેવની 12 મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલી આજે એ 12 મૂર્તિઓ કદાચ યાદ નથી પરંતુ
કોતરણી માટે પ્રખ્યાત છે અને સંપૂર્ણ મોઢેરાનું સૂર્ય મંદિર ઈરાની શૈલીમાં નિર્માણ કરવામાં આવેલું છે. ઈરાની શૈલીની અંદર એ બાંધકામ થયેલું છે. મંદિરથી તમે આગળના ભાગમાં ડાબી બાજુ જુઓ મોઢેરાની અંદર, એટલે બહાર એક તળાવ છે. એ તળાવના ભાગની અંદર નાના મોટા એક એક મંદિરો બનાવવામાં આવેલા છે, જે કુલ 108 મંદિરો થાય છે. 108 મંદિરો છે, એ દરેક ખૂબ જ કોતરણીવાળા કલાત્મક, આપણે જેને વાવ કે તળાવ કહીએ છીએ ને, એના ભાગની અંદર 108 મંદિર બનાવેલા છે. અને સાંજના સમયે જ્યારે ત્યાં દીવાઓ કરવામાં આવે છે ત્યારે એમ લાગે કે કુદરતી નયન રમ્ય એક દ્રશ્ય ખડું થાય છે. ખડું થાય એટલે જોવા મળે છે કુદરતી સ્વરૂપની અંદર. એવું ભારતનું પ્રખ્યાત કહી શકાય એવા સ્થાપત્યની અંદર આ મોઢેરાના સૂર્ય મંદિરનો સમાવેશ થાય છે. એક કોણાર્કનું સૂર્ય મંદિર અને બીજું છે મોઢેરાનું સૂર્ય મંદિર, આ બંને વિશ્વ પ્રસિદ્ધ કહી શકાય એવા ભારતના મંદિર સ્થાપત્યની અંદર લઈ શકાય. એની એક આપણે ચિત્ર સ્વરૂપે જોઈ શકીએ છીએ કેટલું કલાત્મક. અને દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા ત્યાં મોઢેરા મહોત્સવ ઉજવવામાં આવે છે. અને બીજો છે તાનારીરી ઉત્સવ વડનગરની અંદર ઉજવે છે. આવા બે પ્રકારના મોઢેરાના સૂર્ય મંદિર એ આપણે ગુજરાતની આગવી કલાના સ્વરૂપે એને માન અને સન્માન આપેલું છે.